गुड इवनिंग एस्पिरेंट्स, आज इंग्लिश सिलेबस नो लास्ट टॉपिक इंग्लिश ग्रामर डिस्कस करशू। ग्रामर जो आवड़े तो 17-18 मार्क्स रोकड़ा अपावी शके, अने इंग्लिश ग्रामर ना क्वेश्चंस तो एमसीक्यू फॉर्मेट में हुई छे। मेथड ऑफ एक्जॉस्टिंग ऑल्टरनेटिव्स एटले के चारे ऑप्शन वारफरती वाक्य में टेस्ट करीने पण तमे आंसर मेळवी शकता हुई छो। आ अमारी कॉन्टेक्ट डिटेल्स छे, अमारो ब्लॉग gpscguidance.com જ્યાં તમને બધા બ્લોગ પોસ્ટ પ્રેઝન્ટેશન્સ અને વિડીયોઝ મળશે। આ અમારી ટેલિગ્રામ ચેનલ @gpscguidance91 જેને જોડાઈને તમે રેગ્યુલર અપડેટ્સ મેળવી શકો છો। અમારો ઈમેલ જ્યાં તમે આન્સર અથવા ક્વેરી મોકલી શકો છો। લેટ્સ સ્ટાર્ટ વિથ ઇંગ્લિશ ગ્રામર। સૌથી પહેલાં આપણે ટેન્સીસ જોઈ લઈએ। યુઝ્યુઅલી ટેન્સીસ ઉપર સવાલ આવતા નથી હોતા કે ટેન્સ આઈડેન્ટિફાય કરો, બટ લાસ્ટ યર જેમ જીપીએસસીએ અલગ અલગ ગ્રામરના ડેફિનેટિવ સવાલો કર્યા હતા થિયોરિટિકલ સ્ટેન્ડ્સમાં, ના કે પ્રેક્ટિકલ, એટલે એના અનુરૂપ આપણે આ તૈયારી કરી છે કે કદાચ તમને કોઈ સેન્ટેન્સ આપે અને પૂછે કે આનું ટેન્સ આઈડેન્ટિફાય કરો તો તમને બેસિક આઈડિયા આવે, એના માટે આપણે આ લેક્ચર આખો બેસિક ગ્રામર માટે છે। આપણે એડવાન્સ કન્સેપ્ટ એટલા બધા 15-20 મિનિટમાં ના સમજી શકીએ, બટ હું તમને આ લેક્ચરમાં એક ઓવરવ્યૂ આપી દઈશ કે જેથી તમને કોઈ પણ ગ્રામરનો સવાલ આવે તો તમે એને બેસિક અન્ડરસ્ટેન્ડિંગથી સોલ્વ થતો હોય કે પછી મેથડ ઓફ એક્ઝોસ્ટિંગ ઓલ્ટરનેટિવ્સથી સોલ્વ થતો હોય તો અટેમ્પ્ટ કરી શકો। તો સૌથી પહેલાં આવે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, જેમાં પરમનન્ટ એક્શન બતાવતું હોય કે ધે લીવ ઇન અ રેન્ટેડ હાઉસ। જો સૌથી પહેલાં તમને જો ટેન્સ આઈડેન્ટિફાય કરવાના થાય તો તમે પહેલાં પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચરમાં ત્રણમાં બાયફર્કેટ કરી દેજો, કે જો ભવિષ્યની કોઈ ઘટના હોય તો ફ્યુચરમાં આવે, પાસ્ટમાં થઈ ચૂકેલી પાસ્ટ, અને વર્તમાનકાળને લગતું હોય તો એ પ્રેઝન્ટ ટેન્સમાં આવે। હવે પ્રેઝન્ટમાં ચાર પડે, સિમ્પલ પ્રેઝન્ટ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ, પ્રેઝન્ટ પરફેક્ટ અને પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ। સિમ્પલ પ્રેઝન્ટ એટલે આપણે જોયું કે ધે લીવ ઇન અ રેન્ટેડ હાઉસ, ભાડાના મકાનમાં રહે છે, તો સિમ્પલ પ્રેઝન્ટ। પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ એટલે ઇટ ડિનોટ્સ કન્ટિન્યુટી ઇન સમ ટેમ્પરરી એક્શન, કે ધે આર લિવિંગ ઇન અ રેન્ટેડ હાઉસ। જો ધે લિવ ઇન અ રેન્ટેડ હાઉસ એટલે કે એ ભાડાના મકાનમાં રહે છે, ધે આર લિવિંગ ઇન અ રેન્ટેડ હાઉસ, આઈએનજી લાગી ગયું એટલે આ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ બની જાય છે। પ્રેઝન્ટ પરફેક્ટ એટલે કોઈ એક્શન જસ્ટ કમ્પ્લીટ થઈ હોય એ પ્રેઝન્ટ પરફેક્ટમાં આવે। પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ એટલે એક્શન ઇઝ સ્ટીલ ગોઈંગ ઓન, કન્ટિન્યુઅસ એટલે ઇઝ સ્ટીલ ગોઈંગ ઓન આવે કે જ્યારે સબ્જેક્ટ પ્લસ વર્બનું આઈએનજી ફોર્મ આવતું હોય એ બધા કન્ટિન્યુઅસમાં આવે। એવી જ રીતે પાસ્ટ ટેન્સના ચાર પાર્ટ પડે, સિમ્પલ પાસ્ટ, કન્ટિન્યુઅસ પાસ્ટ, પરફેક્ટ પાસ્ટ અને પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ। સિમ્પલ પાસ્ટ એટલે હી કેમ ટુ સી મી યસ્ટરડે, ગઈકાલે આવ્યો હતો, સિમ્પલ પાસ્ટ। કન્ટિન્યુઅસ પાસ્ટ એટલે સ્ટુડન્ટ્સ વર વોકિંગ વેન ધ ટીચર એન્ટર્ડ ધ ક્લાસ, આઈએનજી આવ્યું, ટોક તમારું વર્બ છે અને એના પર આઈએનજી એડ કર્યું એટલે ટોકિંગ, તો કન્ટિન્યુઅસ પાસ્ટ તમે આ રીતે બનાવ્યું। પરફેક્ટ પાસ્ટ, ધ પેશન્ટ ડાઈડ વેન ધ ડોક્ટર કેમ, ડોક્ટર આવ્યા ત્યારે પેશન્ટ ડેથ થઈ ગયો હતો। પાસ્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ, પાછું આઈએનજી એડ કરવાનું, હી સેડ ધેટ હી હેડ બીન સફરિંગ ફ્રોમ ટાઇફોઇડ ફોર અ વીક, એટલે એક અઠવાડિયાથી ટાઇફોઇડ હતો, ઘટના પાસ્ટની જ છે બટ તમે એમાં આઈએનજી એડ કરીને એને કન્ટિન્યુઅસ ફોર્મનું સ્વરૂપ આપ્યું છે। એ રીતે ફ્યુચરમાં સિમ્પલ ફ્યુચર, કન્ટિન્યુઅસ ફ્યુચર, ફ્યુચર પરફેક્ટ, તો સિમ્પલ ફ્યુચર યુ વિલ નો ધ રિઝલ્ટ ટુમોરો, કાલે ખબર પડશે, તો ભવિષ્યની વાત છે। કન્ટિન્યુઅસ ફ્યુચર એટલે તમારે વર્બ ઉપર આઈએનજી એડ કરી દેવાનું, ઇટ વિલ બી સ્નોઈંગ વેન યુ રીચ સિમલા। ફ્યુચર પરફેક્ટ, આઈ શેલ હેવ રેડ ધીસ નોવેલ બાય નેક્સ્ટ વીક, તમે આગાહી કરો છો કે તમે પૂરું કરી દેશો, બટ એ કાર્યકાળ ફ્યુચરનો છે એટલે ફ્યુચર પરફેક્ટ। તો આ હતી ટેન્સીસની બેસિક માહિતી, કે જો તમને ટેન્સ એક્ઝામમાં પૂછવામાં આવે તો આનાથી તમે મેથડ ઓફ એક્ઝોસ્ટિંગ ઓલ્ટરનેટિવથી એટલીસ્ટ અટેમ્પ્ટ કરી એક બે ઓપ્શન એલિમિનેટ કરી શકશો। ત્યાર પછી ડાયરેક્ટ ટુ ઇનડાયરેક્ટ સ્પીચનો સવાલ આવે કે હી સેડ આઈ ડુ નોટ લાઈક નોવેલ્સ, તો આ ડાયરેક્ટ સ્પીચ કહેવાય। એનું ઇનડાયરેક્ટ કરવું હોય તો જે ઇન્વર્ટેડ કોમા છે એને હટાવવા માટે ધેટ શબ્દનો ઉપયોગ થતો હોય છે, અને આઈ જે પર્સનલી બોલતા હોય તો આગળ હી હોય તો હી અને આગળ શી હોય તો શી થઈ જાય, એટલે હી સેડ ધેટ હી ડીડ નોટ લાઈક નોવેલ્સ, ડુ નું ડીડ થઈ ગયું, બાકી આખું કન્ટેક્સ્ટ અને ગ્રામેટિકલ સિન્ટેક્સ સેમ રહે છે। એવી જ રીતે બીજો સેન્ટેન્સ જોઈએ તો જેક સેડ વોટ અ લવલી સીન, હવે તમને આગળ કીધું એમ ઇન્વર્ટેડ કોમા કાઢવો હોય તો ધેટ એડ કરવાનું,
પણ આમાં પાછળ એક એક્સક્લેમેટરી માર્ક છે લવલી સીન પછી, તો એના માટે તમારે એને એને રિમૂવ કરો છો તો સેડની જગ્યાએ તમે એક્સક્લેમ્ડ કરી દો છો કે જેક એક્સક્લેમ્ડ ધેટ ઇટ વોઝ અ વેરી લવલી સીન. હવે એક્સક્લેમેટરી માર્ક તો લવલી સીન પછી, એટલે આપણે આગળ એક વેરી વર્ડ યુઝ કર્યો, ઇટ વોઝ અ વેરી લવલી સીન. ખાલી વોટ અ લવલી સીન હોત તો આપણે એ વેરી એડ ના કરત, બટ એક્સક્લેમેટરી માર્ક છે એટલે આપણે એને હટાવવા માટે એક આગળ એક વેરી એડ કર્યું છે. તો જેક એક્સક્લેમ ધેટ ઇટ વોઝ અ વેરી લવલી સીન. ત્યાર પછી સેન્ટેન્સ ટ્રાન્સફોર્મેશનના ક્વેશ્ચન આવતા હોય છે, અલાસ ધ ઓલ્ડ મેન લોસ્ટ હિઝ સન. આ એક્સક્લેમેટરી સેન્ટેન્સ છે. સેન્ટેન્સ જો ચાર પાંચ ટાઈપના હોય, એસર્ટિવ સેન્ટેન્સ એટલે સિમ્પલ એક સ્ટેટમેન્ટ મેક કરતું હોય છે, એક્સક્લેમેટરી એટલે કે ઉદ્ગાર ચિહ્નવાળું વાક્ય હોય એને એક્સક્લેમેટરી કહેવાય, નેગેટિવ એટલે એ નેગેટિવ સેન્સમાં હોય, અફર્મેટિવ એટલે પોઝિટિવ હોય, નેગેટિવ એટલે નોટ કે એને રિલેટેડ કોઈ વર્ડ્સ આવે ને એને નેગેટિવ કહેવાય, પછી ક્વેશ્ચન સેન્ટેન્સ હોય. તો આ રીતના અલગ અલગ સેન્ટેન્સ હોય, તમને કહે કે આ સેન્ટેન્સ એક્સક્લેમેટરી છે, આનું એસર્ટિવ કરીને આપો. તો આ સેન્ટેન્સ છે, એલાસ ધ ઓલ્ડ મેન લોસ્ટ હિઝ સન. એલાસ એટલે તમે બહુ અફસોસ વ્યક્ત કરો છો. તો હવે એનું એસર્ટિવ કરવા માટે એલાસને એક્સક્લેમેટરી કાઢવાનું છે, તો એના માટે તમે લખશો ઇટ ઇઝ સેડ ધેટ ધી ઓલ્ડ મેન લોસ્ટ હિઝ સન. તો તમે એમ એકદમ સેડનેસ એડ કરી દીધી અને એક્સક્લેમેટરી હટાવી દીધા. એક્સક્લેમેટરી માર્ક હટાવવાથી આ સેન્ટેન્સ એક્સક્લેમેટરીમાંથી એસર્ટિવ બની જાય છે. એવી જ રીતે બીજું સેન્ટેન્સ જોઈએ, શી ઇઝ ટુ ફેટ ટુ વોક. આ એફર્મેટિવ છે, આનું તમને નેગેટિવ કરવાનું કીધું છે. તો તમે શું લખશો, શી ઇઝ સો ફેટ ધેટ શી કેનોટ વોક. તમે નોટ શબ્દ ઉમેરી દીધો અને વાક્યનો મિનિંગ ચેન્જ નથી થતો. ઇંગ્લિશમાં યાદ રાખજો, જ્યારે પણ સેન્ટેન્સ ટ્રાન્સફોર્મેશન કરવાનું આવે, વાક્યનો મિનિંગ ચેન્જ ના થવો જોઈએ. શી ઇઝ ટુ ફેટ નું વોક નું તમે નેગેટિવ શી ઇઝ નોટ ટુ ફેટ ટુ વોક ના કરી શકો. એટલે આમાં ઇંગ્લિશમાં જ્યારે તમારે અફર્મેટિવનું નેગેટિવ કરવાનું હોય, કે જ્યારે આપણે આગળ નેક્સ્ટ કપલ ઓફ સ્લાઇડમાં ડિગ્રી સ્ટડી કરશું, ત્યારે તમારે વાક્યનો મિનિંગ ચેન્જ ના થાય એની ખૂબ કાળજી રાખવી પડશે. નેક્સ્ટ આર્ટિકલ્સ. આર્ટિકલ એટલે એ, એન અને ધ, આ ત્રણ વર્ડ્સને ઇંગ્લિશમાં આર્ટિકલ કહેવાય છે. આર્ટિકલ એ કેન બી યુઝડ બિફોર કાઉન્ટેબલ નાઉન્સ. એટલે કાઉન્ટેબલ એટલે ચાર પાંચ છ કે ચાર શીપ હતા, તો એ બધા આગળ એ અને એન યુઝ થાય, ધ ના થાય. ધ કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ બેમાં યુઝ થાય, અનકાઉન્ટેબલમાં એ અને એન યુઝ નહીં થઈ શકે. આર્ટિકલ એ ઇઝ યુઝ બિફોર ધ વર્ડ્સ બિગિનિંગ વિથ અ કોન્સોનેન્ટ સાઉન્ડ. તો ઇંગ્લિશમાં બે પ્રકારના અલ્ફાબેટ્સ હોય, આપણા જે 26 અલ્ફાબેટ્સ છે એ થી ઝેડ, એને બે પાર્ટ્સમાં ડિવાઈડ કરીએ, કોન્સોનેન્ટ અને વોવેલ. વોવેલ એટલે એ ઈ આઈ ઓ યુ, આ પાંચને વોવેલ કહેવાય, આ પાંચ સિવાયના 21ને કોન્સોનેન્ટ કહેવાય. તો આ પાંચ સિવાયના લેટરથી જ્યારે કોઈ વર્ડ સ્ટાર્ટ થતો હોય, જેમ કે કેટ, ગર્લ, તો કેટ સી થી ચાલુ થાય, ગર્લ જી થી ચાલુ થાય, તો આ બધાની આગળ એ આર્ટિકલ યુઝ થશે. એ કેટ, એ ગર્લ વોઝ સ્ટેન્ડિંગ, એ કેટ વોઝ પ્લેઈંગ, આ રીતનું હોય. એવી જ રીતે જ્યારે વોવેલથી વર્ડ યુઝ થતો હોય, કે ઈગલ, આર, જો આર એચથી ચાલુ થાય છે પણ એનું પ્રોનાઉન્સીએશન ઓથી થાય, હાવર ના કહીએ આપણે, આર કહી, તો આર માટે ઓ યુ આર એટલે ઓથી એનું પ્રોનાઉન્સીએશન બિગિન થાય છે, માટે એને વોવેલ ગણીએ તો એની આગળ એન યુઝ કરવો પડે, એન ઈગલ, એન આર. ધ ઇઝ યુઝડ ઇન સુપરલેટિવ એન્ડ ઓર્ડિનલ નંબર્સ. ઓર્ડિનલ નંબર એટલે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, નાઇન્થ, ટેન્થ, આ બધાને ઓર્ડિનલ નંબર્સ કહેવાય. એટલે ધ આવા લોકોની આગળ અને સુપરલેટિવની આગળ, કે ધ રિવર ગંગા ઇઝ બિગેસ્ટ ઇન ઇન્ડિયા. તો જ્યારે સુપરલેટિવ વસ્તુ બતાવી હોય ત્યારે તમે ધ યુઝ કરો, અને જ્યારે નાઉન વાઇડર સેન્સમાં યુઝ થતો હોય તો એના આગળ કોઈ આર્ટિકલ ના લાગે, જેમ કે મેન ઇઝ મોર્ટલ, આની આગળ એ, એન, ધ કંઈ ના આવે. પછી પ્રેપોઝિશન્સ. તો પ્રેપોઝિશન્સમાં આ બેસિક આઠ પ્રેપોઝિશન્સ હોય, જેમ કે એટ, એટલે જ્યારે વિલેજનું કે નાનું એડ્રેસ કે સ્મોલ ટાઉન કેવું હોય તો આગળ એટ લાગે, હી લિવ્સ એટ ચાંદની ચોક. પછી ઇન એટલે બિગ સિટીઝ અથવા કન્ટ્રી, આઈ લિવ ઇન ઇન્ડિયા, એટલે ત્યારે મોટી વસ્તુ આવી તો આપણે ઇન યુઝ કરશી. એટ અને ઇન બે પ્લેસ માટે વપરાય, બટ એટ નાના લોકેશન્સ માટે હોય અને ઇન મોટા લોકેશન્સ માટે હોય. પછી બિટવીન અને અમંગ. તો બિટવીન ટુ પર્સન્સ ઓર થિંગ્સ વચ્ચે થાય, કે હી ઇઝ ધ બેસ્ટ બિટવીન ધ ટુ બોયઝ.
among જ્યારે બે થી વધુ હોય કે પીક અ કલર અમંગ ધીસ ફોર બિટવીન ધીસ ફોર ના આવે બિટવીન હંમેશા બે વસ્તુ કે બે લોકો વચ્ચે હોય અમંગ બે થી વધારેમાં હોય ઇન અને ઇનટુ ઇનટુ જ્યારે કોઈ વસ્તુ મૂવ થતી હોય અને એમાં તમે પ્રવેશ કરો એને ઇનટુ કહેવાય હી મૂવડ ઇનટુ ધ મૂવિંગ કાર પછી ડ્યુરિંગ અને ફોર આ બે ટાઈમ ડ્યુરેશન માટેના પ્રપોઝિશન છે ડ્યુરિંગ એટલે થ્રુ આઉટ ડ્યુરેશન હી સ્ટડીડ ડ્યુરિંગ ધી એન્ટાયર સમર વેકેશન ફોર એટલે પીરિયડ ઓફ ટાઈમ હી સ્ટડીડ ફોર ટુ અવર્સ અ ડે પછી જ્યારે કોઈ એજન્ટ કે ઇન્સ્ટ્રુમેન્ટ બતાવવું હોય ત્યારે પ્રપોઝિશનમાં બાય અને વિથ આવે બાય જ્યારે કોઈ એજન્ટથી હોય કે ઇટ વોઝ ડન બાય હિમ એટલે આ એજન્ટ હતો એટલે બાય આવ્યું પછી હી ડીડ ધ કાર્વિંગ ઓફ કેક વિથ અ નાઇફ એટલે ઇન્સ્ટ્રુમેન્ટ છે નાઇફ એટલે એની આગળ વિથ આવ્યું તો આ હતા પ્રપોઝિશન ત્યાર પછી ડિગ્રીઝ ડિગ્રીઝ ત્રણ ટાઈપની હોય પોઝિટિવ સુપર કમ્પેરેટિવ અને સુપરલેટિવ તો જો મુંબઈ ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ સિટીઝ ઓફ ઇન્ડિયા તો બિગેસ્ટ એટલે સુપરલેટિવ તમને આઈડિયા આવી જાય પછી વેરી ફ્યુ સિટીઝ ઓફ ઇન્ડિયા આર એઝ બિગ એઝ મુંબઈ તો આ બિગ છે એટલે પોઝિટિવ પછી મુંબઈ ઇઝ બિગર ધેન મોસ્ટ અધર સિટીઝ ઓફ ઇન્ડિયા એટલે કમ્પેરેટિવ બિગર તો તમારે પકડી લેવાનું મેઇન વર્બ બિગ બિગર બિગેસ્ટ એટલે હવે જે બિગ છે એ પોઝિટિવ છે બિગર છે એ કમ્પેરેટિવ છે અને બિગેસ્ટ છે એ સુપરલેટિવ છે એક્ઝામ્સમાં તમને એવું પૂછી શકે કે એક સેન્ટેન્સ આપ્યું હોય કે વેરી ફ્યુ સિટીઝ ઓફ ઇન્ડિયા આર એઝ બિગ એઝ મુંબઈ આનું કમ્પેરેટિવ કરો તો કમ્પેરેટિવ આ રીતે થાય કે મુંબઈ ઇઝ બિગર ધેન મોસ્ટ અધર સિટીઝ ઓફ ઇન્ડિયા કનેક્ટિવ્સ જ્યારે કોઈ સેન્ટેન્સમાં બે અલગ અલગ શોર્ટ ફ્રેઝિસને આપણે કનેક્ટ કરવાના હોય ત્યારે આપણે કનેક્ટિવ્સ યુઝ કરતા હોય જેમ કે ડિસ્પાઇટ હિઝ રિચિસ હી ઇઝ અનહેપી એટલે વાક્ય એવું કહેવા માંગે છે કે રિચ છે છતાં અનહેપી છે તો આપણે આ ઇટાલિકમાં ડિસ્પાઇટ છે એ બેસ્ટ કનેક્ટિવ રહેશે પછી હી વેન્ટ અબ્રોડ ડેશ ટુ અર્ન મની તો ઇન ઓર્ડર આવશે કારણ કે હી વેન્ટ અબ્રોડ ઇન ઓર્ડર ટુ અર્ન મની કે એ અબ્રોડ ગયો અને મની અર્ન કરવા ગયો તો આ બે સેન્ટેન્સને તમે કનેક્ટ કર્યો કનેક્ટિવથી જે કનેક્ટિવ છે ઇન ઓર્ડર ટુ પછી શી વોક્ડ ઇન ધ ગાર્ડન ટીલ ઇટ વોઝ ડાર્ક એટલે બે સેન્ટેન્સ છે બે ફ્રેઝ છે કે શી વોક્ડ ઇન ધ ગાર્ડન અને ઇટ વોઝ ડાર્ક તો આ બેને તમે કનેક્ટ કર્યો ટીલ કે અંધારું થયું ત્યાં સુધી ગાર્ડનમાં બેન ચાલ્યા પછી અન્ટિલ યુ ટેલ મી હાઉ કેન આઈ હેલ્પ યુ તમે કહો પછી હું મદદ કરું તો આને તમે કનેક્ટ કર્યું અન્ટિલ યુ ટેલ મી હાઉ કેન આઈ હેલ્પ યુ જરૂરી નથી કે કનેક્ટિવ સેન્ટેન્સના વચમાં જ હોય કનેક્ટિવ સેન્ટેન્સના બિગિનિંગમાંય હોય જેમ કે આપણે ડિસ્પાઇટ અને અન્ટિલમાં જોયું આ છે સેન્ટેન્સ કરેક્શન ઘણીવાર એવું આ ક્વેશ્ચન આપવામાં આવે છે કે આ સેન્ટેન્સમાં ભૂલ આઈડેન્ટિફાય કરો જેમ કે ફર્સ્ટ છે ડોન્ટ ટેલ લાય તો એ ઇનકરેક્ટ છે લાય એક કોન્સોનન્ટ છે તો એની આગળ આર્ટિકલ આવશે એ એટલે ડોન્ટ ટેલ એ લાય આવી રીતે કરેક્ટ સેન્ટેન્સ હોય પછી બીજો છે હી ડેર્ડ નોટ અપોઝ હિઝ વાઇફ ડેર્ડ પાસ્ટ ટેન્સ થઈ જાય આમાં હી ડેર નોટ અપોઝ હિઝ વાઇફ કરેક્ટ યુસેજ હશે શી ઇઝ એલ્ડર ધેન આઈ એલ્ડર ના આવે ઓલ્ડર આવે જ્યારે તમે બે હ્યુમન્સનું કમ્પેરિઝન કરો ત્યારે એજમાં શી ઇઝ ઓલ્ડર ધેન આઈ લખવું પડે શી સિંગ્સ ગુડ તો ગુડ ઇ કરેક્ટ ફોર્મ ઓફ યુસેજ નથી શી સિંગ્સ વેલ આવે કારણ કે આ કમ્પેરેટિવ ફોર્મ ઓફ યુસેજ છે આઈ ડીડ નથિંગ બટ લાફ્ટ તો લાફ્ટ એટલે એ આખું પાસ્ટ ટેન્સ હોયું છે પણ એ તમે આગળ ડીડમાં કન્વે કરી દીધું છે એટલે બીજી વાર એને રિપીટ કરવાની જરૂર નથી એટલે તમારો આન્સર આવે આઈ ડીડ નથિંગ બટ લાફ તો આ બેસિક ગ્રામર થયું આપણે જે અત્યારે સ્ટડી કર્યું એ આ સાવ સિમ્પલ બેસિક ગ્રામર હતું દરેક જે ક્વેશ્ચન સીપીએસસીમાં પૂછાય છે એના સેમ્પલ ચાર પાંચ એક્ઝામ્પલ દ્વારા મેં એક્સપ્લેન કરવાની ટ્રાય કરી બટ ટ્રુ ગ્રામર એડવાન્સમેન્ટ કમ્સ ઓનલી બાય પ્રેક્ટિસ કે તમારે જો ગ્રામરમાં 17-18 માર્ક લેવા હોય તો તમારે અલગ અલગ બુક સ્ટડી કરવી પડશે જેમ કે વર્ડ પાવર મેડ ઇઝીથી વોકેબ્યુલરી ઇમ્પ્રૂવ કરી શકાય રેનેન માર્ટિનની બુક્સ હોય છે ઇંગ્લિશ ગ્રામર એન્ડ કોમ્પોઝિશનની એ તમારે સ્ટડી કરવી પડે બટ બેસિક ગ્રામરનું જે એક્સપ્લેનેશન હોય એ મેં તમને સ્ટડી કરાવ્યું ભવિષ્યમાં એવું લાગશે તો આપણે ગ્રામરના પાસ્ટ ક્વેશ્ચન્સ બી સોલ્વ કરશું અને પ્રેક્ટિસ સેશનનો એક બીજો લેક્ચર લેશું આ સિવાય ઇંગ્લિશનો ઇંગ્લિશ પેપર જે જીપીએસસી મેઇન્સનો છે એનો સિલેબસ કમ્પ્લીટ કરવામાં આવે છે આવતીકાલથી ગુજરાતીનો સિલેબસ સ્ટાર્ટ કરવામાં આવશે તો દેટ વોઝ ઓલ ફોર ટુડે વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો
ઇંગ્લિશનું રિવિઝન કરતા રહેજો, અઠવાડિયામાં એક દિવસ આ વિડીયોઝ રિવાઇઝ કરતા રહેજો અને આન્સર લખતા રહેજો. દેટ ઇઝ માય રિક્વેસ્ટ. થેન્ક યુ એન્ડ ગુડ નાઇટ.